नमस्कार, प्रस्तुत है दूरदर्शन समाचार। शुरुआत करिए मुख्य समाचारों की। गुजरात में विधानसभा की वहली चूंटनी की अटकड़बाजी संकेत में अंत लावे छे भाजप प्रमुख अमित भाई। कार्यकरों ने चोखू कहू कि नरेंद्र मोदी नो विजय रथ फरतो फरतो नवंबर में गुजरात आवशे। गुजरात में 150 बैठक पर भगवो लहराय तेवो इतिहास रचवानो कॉल कार्यकरों ने आपता अमित भाई कहू। मुख्यमंत्री विजय रूपाणी और नायब मुख्यमंत्री नीतिन पटेल नेतृत्व में आगामी चूंटनी लड़ते भाजप। मुख्यमंत्री विजय रूपाणी कहू गुजरात की जनता भाजप ने भव्य जीत अपावानो निर्धार अत्यारथी करी चुकी होवाथी जराय भ्रम में रहे नहीं कांग्रेस। प्रदेश प्रमुख जीतू वाघाणीए गुजरात की चूंटनी में मातबर विजय माटे कामे लागी जवा कार्यकरों ने करी अपील। पांच राज्यों की विधानसभा चूंटनी में भाजपा जय जयकार बोलावी पहली वक्त वतन आवेला पक्ष प्रमुख नु दबदबा भर्यु स्वागत करे छे गुजरात भाजप। हवाई मथके मानव सांकल रची सन्मान प्रकट करवानो कार्यक्रम पहली वक्त अमित भाई माटे योजायो। वस्तु सेवा कर अंगेना चार खरडा पर लोकसभाए हाथ धरी छे चर्चा। आजादी पछीना सौथी मोटा करवेरा सुधारा ने अमल में लावा संसद में सौनो साथ मांगे छे मोदी सरकार। सुधारा प्रस्ताव पर मतदान योजाय तेवी वकील। आधार कार्ड कढ़ावा माटे नागरिक द्वारा अपायेली माहिती तद्दन गुप्त ने सलामत होवानी खातरी आपे छे केंद्रीय मंत्री रविशंकर प्रसाद। आधार कार्ड की अनिवार्यता व्याप वधारवानी पण करी जाहेरात। दमणगंगा नदी कैचमेंट एरिया में आवेला दूधनी जलाशय में सहलगाए निकलेली होड़ी ऊंधी वळता पांच प्रवासी ना मौत। 25 प्रवासी में बाकी डूबता बचावी लेवाया। दादरा नगर हवेली प्रशासने राहत बचाव में दाखवी छड़क। समाचार विगतवार जोईए। गुजरात भाजप विधानसभा चूंटणी माटे पोते साबदू होवानो संकेत गई सांज सुधी आपतुं हतुं, परंतु पक्ष प्रमुख अमित भाईए चोखवट करी छे कि विजय रथ फरतो फरतो नवेम्बर में गुजरात आवशे। साबरमती ने किनारे उमटेला कार्यकर्ता मेहरामण वच्चे भाजपना प्रमुख एवा खिल्या हता कि कांग्रेस ने कही नाख्यू कि विजय भाजपनो होवाथी जराय ब्रह्मार रहे नहीं। साबरमती किनारे उमटेला कार्यकर्ता मेहरामण सामे भाजप प्रमुख अमित शाहे गुजरात में विधानसभा चूंटणी वहेली योजवा सामे अल्पविराम मूकी दीधुं हतुं। उत्तर प्रदेश महाविजय बाद पहली वक्त मादरे वतन आवेला अमित भाईए 181 मांथी 150 बैठक पर भगवो लहेरावानो लक्ष्यांक आपी सौने विजयना विश्वास साथे कामे लागी जवा कह्युं हतुं। ફરતા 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 નવેમ્બર માં ગુજરાત માં આવવાનું પૂછું છું મિત્રો, ગુજરાત ની અંદર ભારતીય જનતા પાર્ટી નો વિજય રથ આવે વખતે ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ તૈયાર છે? છો થી આ ચિંતા કરીને બધો તૈયાર છો? એ જ રીતે આ મહાન સાબરમતી નદી જેના કિનારે સ્વતંત્રતા સંગ્રામ નો પાયો નંખાવે સાબરના કિનારે આ ગુજરાત પ્રદેશ ભાજપના કાર્યકર્તાઓ સંકલ્પ કરવા ઈચ્છા થયા છે કે આ વખતે ગુજરાતમાં 150 થી વધારે જીતવાની છે। गुजरात तेना विकास ने लीधे देशभर में अनुकरण मॉडल बन्यू तेनो सगळो यश तेमणे नरेन्द्र मोदी ने आप्यो हतो। एकला हाथे गुजरात नी कायापलट करनार तत्कालीन मुख्यमंत्री नरेन्द्र मोदी नु गुजरात सदाय ऋणी रहेशे। यूनिवर्सिटीओ मेडिकल कॉलेजो वाइब्रेंट गुजरात ना माध्यम थी लाखो करोड़ो ना रोकाणो अने रोजगारी ना काम नरेन्द्र भाई। मित्रो, जे नर्मदा योजना जवाहरलाल नेहरू पत्रों ना किने गया था, भारतीय जनता पार्टी की सरकार आई त्यां सुधी नर्मदा योजना आगर नती बधी नरेन्द्र भाई अभी ऑगस्ट नी अंदर दरवाजा लागी था ये भी व्यवस्था करी ठावड़ा सुधी नर्मदा नु पानी पहुंचाड़वानु भगीरथ काम नरेन्द्र भाई। विधानसभा की आगामी चूंटनी मुख्यमंत्री विजय रूपाणी और नायब मुख्यमंत्री नीतिनभाइ पटेल नेतृत्व में लड़ाशे तेवी पक्ष प्रमुख की चोखवट ने लीधे संगठन में चेतना संचार थयो छे। भारतीय जनता पार्टी चूंटनी अंदर सामान्य चूंटनी ना लड़े,
એવા પ્રકારની ચૂંટણી લડીએ સંગઠન થકા વિજયભાઈ નીતિનભાઈના નેતૃત્વમાં જીતુ વાઘાણીના નેતૃત્વમાં નરેન્દ્રભાઈ અને વિજયભાઈની સરકારોને કરેલા કામો લઈ સંગઠન સંગઠિત રીતે લડીએ 150 कांग्रेस द्वारा जनता ने गुमराह करी फायदो उठावानी चाल सफल नहीं थाय तेवो दावो मुख्यमंत्री विजय रूपाणी सहित ना आगेवानोए कर्यो हतो। अपना राष्ट्रीय अध्यक्ष अमित भाई ए प्रथम वक्त अपना गुजरात ना पनोता पुत्र ए गुजरात में आवी रह्या होय तो भारतीय जनता पार्टी में खूब उत्साह आनंद अने आ विजय संकल्प सम्मेलन अने एमा एमनी हाजरी थी खूब आजे उत्साह छे। मोटी संख्या में लोग कार्यकर्ताओं आया छे अने आजे अमित भाई नु भव्य स्वागत कर्यु छे। कांग्रेस हवे सफाळी जागी अने करी रही छे। कांग्रेस ने चिंता छे के कदाच जो एक अचानक चूंटणी जाहिर थई जाए तो ऊंघता ना झड़पाईए एटले कांग्रेस रातोरात ऊंघेलो माणस उठे अने नाया धोया वगर कामे वर्गी जाए ए प्रमाणे कांग्रेस अत्यारे काम करे छे। પણ કોંગ્રેસના કોઈ ભીત સૂત્રો કોંગ્રેસની કોઈ રણનીતિ કોઈ રીતે કામમાં આવવાની નથી। કોંગ્રેસે ગુજરાતમાં વર્ગ વિગ્રહ થાય પ્રજામાં ભાગલા પડે સમાજો સમાજો વચ્ચે અસંબંધ થાય એવા અનેક પ્રયત્નો કર્યા છે પણ આ બધું કર્યા પછી પણ કોંગ્રેસ નિષ્ફળ ગઈ છે। અમારી સરકાર અમારો પક્ષ અમારા લાખો કાર્યકરો આજે ગામડે ગામડે અને શહેરે શહેરે પ્રજાની વચ્ચે અમે કામ કરીએ છીએ। વિજય વિશ્વાસ સંમેલનની ફળશ્રુતિ એટલી ચોક્કસ રહી કે નરેન્દ્ર મોદીનું ગુજરાતમાં 13 વર્ષ અને દિલ્હીમાં 3 વર્ષના શાસનની ઉપલબ્ધિને લઈ જનતા વચ્ચે જશે। ચાર ચાર રાજ્યમાં ભગવો લહેરાવીને અમારા પોતાના અમિતભાઈ આપણા અમિતભાઈ જ્યારે પ્રથમ વખત ગુજરાતમાં આવતા હોય યુવા મોરચાએ મહાસાકળનો કાર્યક્રમ કરેલો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી સમગ્ર ગુજરાતમાંથી યુવાનોનો થનગનાટ હતો અમિતભાઈને આવકારવા માટે। ગુજરાતની જનતા ભાજપને 150 બેઠક આપવાનો નિર્ધાર કરી ચૂકી હોવાનો ધ્વનિ લગભગ તમામ પ્રવચનમાં વ્યક્ત થયો હતો। ચૂંટણી ભલે વહેલી થાય કે સમયસર પણ વાતાવરણમાં પ્રચારની ગરમી શરૂ થઈ ગઈ છે। દૂરદર્શન માટે જયસુખ સિયાણી અને દેવસિંહ વરોતરિયાનો રિપોર્ટ અમદાવાદ। વસ્તુ સેવા કરને લગતા 4 ખરડા ઉપર લોકસભામાં ચર્ચાનો પ્રારંભ કરાવતા નાણામંત્રી જેટલીએ કહ્યું કે દેશના ઇતિહાસમાં પહેલી વખત સમવાય દરજ્જો ધરાવતી સંસ્થા તરીકે જીએસટી કાઉન્સિલની રચના થઈ છે। તેમણે ઉમેર્યું હતું કે આ એવો પહેલો ટેક્સ હશે જેના વિશેના નિર્ણય કેન્દ્ર અને રાજ્ય સાથે મળીને લઈ રહ્યા છે અને એકબીજાના અધિકાર ક્ષેત્રનો સ્વીકાર કરતા કાયદા પોતાની ધારાસભામાં પસાર કરાવવાના છે। વરિષ્ઠ મંત્રી વેંકૈયા નાયડુએ જીએસટીના તમામ ખરડા વહેલી તકે પસાર કરવા માટે વિપક્ષનો સહકાર માંગ્યો છે। આઝાદી પછીના સૌથી મોટા કરવેરા સુધારાને સંભવ બનાવવા તેમણે રચનાત્મક મદદ સૌ પાસે માંગી હતી। કુછ ટેક્સિસ કેન્દ્ર કો લગાને કા અધિકાર થા, કુછ ટેક્સિસ રાજ્યો કો લગાને કા અધિકાર થા। ઇન ટેક્સિસ કો ઇકઠ્ઠા મિલાકર एक संयुक्त रूप से टैक्स देश के अंदर हो जो सारे देश के अंदर अपने आप में लागू हो। एक बार ये टैक्स लागू हो जाता है तो जब जितने भी गुड्स हैं सर्विसेज हैं पूरे देश के अंदर उनका मूवमेंट हो पाएगा, पूरे देश में एक जैसी टैक्स प्रणाली होगी, एक असेसी का केवल इंटरफेस एक असेसिंग अथॉरिटी के साथ होगा और जो उसमें से टैक्स निकलेगा वो केंद्र और राज्य अपने आप में बांट लेंगे। કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે ચોખવટ કરી છે કે આધાર કાર્ડ એકદમ સલામત દસ્તાવેજ છે અને તેને બનાવતી વખતે એકત્ર કરાયેલ બાયોમેટ્રિક માહિતી ગુપ્ત રાખવાની હોય છે। ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોની જ્યારે આધાર કાર્ડ કઢાવવા ગયા ત્યારે કોઈ પ્રશંસકે બૂથમાં તેમનો પાડેલો ફોટો વાયરલ થતા સરકારે આ ખુલાસો કર્યો છે। આધાર કાર્ડનો ડેટાબેઝ જેની પાસે સંગ્રહ થયો છે તે સહકારી કંપનીને પણ ગુપ્તતા જાળવી રાખવાની સૂચના અપાઈ છે। ક્રિકેટરની પત્નીએ તેની નારાજગી જાહેર કર્યા બાદ આ ઘટના પ્રકાશમાં આવી હતી। धोनी देश के बहुत बड़े खिलाड़ी ही नहीं, मैं उनको देश के एक महान नायकों में मानता हूं, बहुत सम्मान करता हूं और मैं अभिनंदन करता हूं कि उन्होंने कॉमन सर्विस सेंटर के माध्यम से आधार बनवाया था। जो मैंने मालूम किया है कि आधार बनाने वाला उनके साथ आधार की फोटो खिंचवाकर बहुत उत्साहित हो गया और जहां तक मैंने जानकारी प्राप्त की पर्सनल डिटेल को बाहर नहीं किया गया है। मैंने सीएससी को निर्देश दिया है कि उस उत्साही नौजवान को समझाया जाए ऐसी घटनाएं नहीं होनी चाहिए
और मैंने स्वयं ट्वीट करके उनको उसका जवाब दिया है। आधार बिल्कुल सुरक्षित है, सबके डिटेल बाहर नहीं जा सकते, यह हम आश्वस्त करना चाहेंगे। मुख्यमंत्री विजय रूपाणीए चेटीचंद की उजवणी में सहभागी थईने सिंधी समाज ने नूतन वर्ष की शुभकामनाओं पाठवीने झूलेलाल की कृपा सौ लोगों पर वरसे तेवी कामना करी हती। आ प्रसंगे मुख्यमंत्रीए सिंधी समाज माटे पवित्र गणाती सिंधु दर्शन यात्रा माटे 25 लाख रूपयानी फाळवणीनी नेम व्यक्त करी हती, जेने सिंधी समाजे उत्साहभेर वधावी लीधी हती। आ कार्यक्रम में महिला और बाल कल्याण राज्यमंत्री श्री निर्मलाबेन वाघवाणी और जगन्नाथ मंदिर महंत दिलीपदास जी महाराज सहित अग्रणीओ उपस्थित रहा था। छोटा काशी तरीके सुप्रसिद्ध थयेला जामनगर शहर खाते सिंधी समाज द्वारा झूलेलाल की 167मी जन्मजयंती की खूब धामधूम की उजवणी कराई हती। शहरना त्रण बत्ती चौक विस्तार में बिराजमान झूलेलाल मंदिरे दर्शन करवा भक्तोए वहली सवारथी ज लांबी कतारों लगावी दीधी हती। आ प्रसंगे सिंधी समाज माटे झूलेलाल जन्मजयंती निमित्ते समूहजनोए सिंधी लाड़ा और भव्य शोभायात्रा जेवा अनेकविध कार्यक्रमों कुशल आयोजन की माहिती पण सिंधी समाज सेक्रेटरी हरेशभाई गंगवाणीए आपी हती। व्यापारी कोम गणाता सिंधी समाज नो तहेवार होवाथी तमाम बाजार मां तेमने शुभेच्छा अपाई हती। जन्मदिवस बधा सिंधी भाईओ ने लाख लाख वधाई। अमे दर झूलेलाल दल बीजने दिवसे अमे अहीं दर्शन करवा आवीए छीए ने जी अमे आ झूलेलाल भगवान ना कृपा थी आगळ वधा जी ती बदल एमना खूब खूब आभारी छीए। संघ प्रदेश दादरानगर हवेली दूधनी जलाशय में गई सांजे एक बोट दुर्घटना सर्जाई थी। आ बोट में 25 प्रवासी और 6 क्रू मेंबर मिली कुल 31 लोग सवार था, जेमाथी 4 महिला और 1 पुरुष एम 5 लोगों मृत्यु निपजू थू, जयरे 26 लोग ने बचाव में सफलता मिली थी। मिलती माहिती मुजब दूधनी जलाशय खाते फरवावेला मुंबई के प्रवासी आ दुर्घटना भोग बनया था। बचेल प्रवासी में 2 घायलों मुंबई रवाना थया था। घटना ने पगले प्रदेश प्रशासक प्रफुल्ल पटेल सहित पुलिस तेमज उच्च अधिकारियों काफलो घटनास्थले पहुंचो हतो। घटना ने लईने पुलिसे आगळ तपास हाथ धरी छे। प्राथमिक दृष्टिए दुर्घटनानुं कारण बोट में क्षमता करता वधारे लोको सवार होवानुं सामे आवी रह्युं छे। इमीडिएटली रेस्क्यू ऑपरेशन स्टार्ट किया गया, सभी टीम्स पहुंच गई और रेस्क्यू ऑपरेशन के दौरान हम लोगों ने 28 लोगों को बाहर निकाल लिया और थोड़ी देर और सर्च करते रहने के बाद जो है 3 और लोग उसमें से निकले, 2 महिला और 1 पुरुष, सभी हॉस्पिटल में लाए गए, देखे गए, मेडिकल चेकअप हुआ। अभी तक की जो सूचना मिल रही है हॉस्पिटल में कि टोटल 5 लोग की मृत्यु हो चुकी है इसमें, बाकी और लोग सब ठीक हैं। बोट उल्टी हो गई थी, उसमें बाद में पाया गया और उन तीनों का डेड बॉडी पानी से निकाला गया करीब 2-3 घंटे के बाद, और वो बॉडियां खानवेल के हॉस्पिटल में लाई हैं जिनका अभी विधिवत पुलिस के इंक्वेस्ट के बाद पोस्टमार्टम किया जाएगा, फिर बॉडी हैंडओवर किया जाएगा। और बाकी सब तंदुरुस्त हैं, ठीक हैं, कोई मेडिकली कुछ लोगों को एग्जामिन किया, सब ठीक है। तबत है वधु समाचार एक नानकडा विराम बाद। दांत ने जो तमे अवगणशो तो गणाशे मोटी भूल, सारा दांत नो ना कोई पर्याय समझी लो आ वात नु मूल। दांत निभाए जो कोई बीमारी पड़ी बीजा अंगों पर भारी, स्वस्थ दांत अने स्वस्थ शरीर माटे अवश्य लो पौष्टिक आहार। स्पष्ट बोलवा अने चापवा बड़ी सारा देखावा माटे पण राखो स्वस्थ दांत, राखो स्वस्थ शरीर। नेशनल ओरल हेल्थ प्रोग्राम NHM अंतर्गत आरोग्य अने परिवार कल्याण विभाग गांधीनगर द्वारा जनहित में जारी। निकली सोन परी नहीं पानी तो पिवड़ावो, 6 महीना तो थवा दे दूध पी दादी दाल आपो। ओवो रे पहला 6 महीना तो थवा दे, काई पण केम नहीं, केम के 6 महीना थी पहला काई बीजो खवड़ाव्यो पीवड़ाव्यो तो थई जशे झाड़ा। 6 महीना सुधी फक्त मम्मी नो ज दूध समझी। अरे वाह।
दूरदर्शन समाचार में फरी एक बार आपनु स्वागत छे। नेशनल डेरी डेवलपमेंट बोर्ड एटले के एनडीडीबी द्वारा आणंद जिला ना आंकलाव तालुकानु मुजकुवा गाम दत्तक लेवामां आव्युं छे। आ गामना विकास माटे एनडीडीबी द्वारा अथाग प्रयत्नों करवामां आवी रह्या छे। मुजकुवा दूध मंडळी देशनी सौ प्रथम दूध मंडळी बनी छे, ज्यां सौर ऊर्जाथी वीजळीनी जरूरियात पूर्ण करवा साथे वीज कंपनी ने वीजळीनुं वेचाण पण कराशे। आ उपरांत पशुपालन साथे संकळायेला लोकोने दूधना नाणाकीय व्यवहार करवा माटे एनपीसीआईना सहयोगथी माइक्रो एटीएम मंडळी आपवामां आव्या छे, जेनाथी दूध उत्पादकोने सीधा एटीएम थी रूपिया चूकवाशे। स्वच्छता बाबत पण ध्यान आपवामां आवी रह्युं छे। आ उपरांत एनडीडीबी द्वारा गामना विद्यार्थीओ वांचन प्रत्ये वधु रस केळवे ते हेतुथी डॉक्टर अब्दुल कलाम लाइब्रेरी शुरू करवामां आवशे। एनडीडीबीनो मुख्य हेतु छे गामना युवानो गाममां रहीने ज पशुपालन अने पोल्ट्रीना व्यवसाय साथे जोडाईने वधु नाणा मेळवी शके अने गामनो संपूर्ण विकास थाय। હવે સોલર પંપની અંદર એક સૌથી મોટો એ છે કે રાત્રે એની વીજળી મળતી નથી, જો તમે બેટરી રાખો તો, પણ બેટરીની અંદર રોકાણ બહુ થાય છે। પણ મુજકુવા મંડળની અંદર જે સોલર પંપથી જે વીજળી થાય છે એનો ઉપયોગ મંડળી કરે છે મશીન ચલાવવા માટે તેમજ લાઇટ અને પંખા માટે। એમાંથી જે વીજળી વધે એ વીજળી બેટરી ચાર્જ કરવામાં વપરાય છે અને બેટરી 100% ચાર્જ થઈ જાય ત્યાર પછીની વધારાની વીજળી ગ્રીડની અંદર નાખવામાં આવે છે। કોઈની ટીકા કરવાનો ઈરાદો રાખ્યા વગર કહેવું છે કે શાળા કોલેજોનો વ્યવહાર તથા પ્રવેશ લેનાર સાથે એવો ગોઠવાયો છે કે ટ્યુશનની બોલબાલા વધી છે। અહીં ઝાલાવાડની એક કોલેજ એવી છે જે ભણતરની સાથે છોકરાને ખડતલ બનાવવા વોલીબોલ રમાડે છે અને જિંદગી ચિતાડે છે। વાતમાં રસ પડ્યો હોય તો જુઓ આ રિપોર્ટ। નો ક્રેઝ લોકોમાં વધુ જોવા મળતો હતો, પરંતુ ધીમે ધીમે હવે હોકી, ફૂટબોલ, વોલીબોલ જેવી રમતો પ્રત્યે પણ યુવાનો રસ દાખવતા થયા છે। આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે સુરેન્દ્રનગરમાં આવેલી એમપી શાહ કોમર્સ કોલેજના। આ કોલેજમાં રમતગમતની સારી એવી સુવિધા છે। અહીં અનુભવી કોચ દ્વારા વોલીબોલમાં શોખીન રમતવીરોને વિનામૂલ્યે તાલીમ આપવામાં આવે છે। કોલેજ બહારના રમતવીરો પણ અહીં તાલીમ લેવા માટે આવે છે। અમારો જે મુખ્ય ઉદ્દેશ્ય છે આ તાલીમ પાછળ કે જે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવી અને રમત અને એના પ્રત્યે રસરૂચિ ધરાવે એવો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે। આ ગ્રાઉન્ડ ઉપર લગભગ છેલ્લા 4-5 વર્ષથી અમે વોલીબોલની કોચિંગ તરીકે સેવા આપી રહ્યા છીએ। અહીંયા સ્ટેટ લેવલની, જિલ્લા કક્ષાની, યુનિવર્સિટી લેવલની વિવિધ સ્પર્ધાઓ સતત યોજાતી જ રહે છે। અહીં યોજાતી તમામ સ્પર્ધાઓમાં કોઈ પણ જાતનો કોઈ જ ચાર્જ રમનાર પ્લેયર પાસેથી વસૂલ કરવામાં આવતો નથી અને જે કંઈ સાધન સુવિધાઓની જરૂર પડે તે તમામ વિનામૂલ્યે આ કોલેજ તરફથી પૂરી પાડવામાં આવે છે। કોલેજ પ્રશાસને શહેરના અગ્રણીઓ પાસેથી ફંડ ઉઘરાવીને રૂપિયા 2 લાખના ખર્ચે અહીં વોલીબોલનું મેદાન બનાવ્યું છે, જે મેદાનનો સદુપયોગ અહીં રમતવીરો દ્વારા કરવામાં આવી રહ્યો છે। આ રીતે કોલેજ બહારની વ્યક્તિઓને પણ અહીં તાલીમ આપવામાં આવતી હોવાથી તેઓ પણ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે। તો કોચ દ્વારા પણ એ જ અપેક્ષા રાખવામાં આવી રહી છે કે અહીંયા તાલીમ લેનાર રમતવીર રાજ્યકક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કરે। અહીંથી મેં યશપાલસિંહના કોચિંગ હેઠળ વોલીબોલ શીખો અને નેશનલ કક્ષાએ રમવા ગયેલો। હું 1 વર્ષથી અહીંયા કોચિંગ લઈ રહ્યો છું વિનામૂલ્યે, કોઈ પણ જાતની ફીસ કે એના વગર સારું એવું કોચિંગ આપે છે। સુરેન્દ્રનગરની આ કોમર્સ કોલેજમાં ગ્રાઉન્ડની અંદર તમામ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે। તાજેતરમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત વોલીબોલ લીગનું આયોજન પણ આ જ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજને રૂપિયા 3.5 લાખનું ઇનામ અને પ્રમાણપત્ર મળ્યા હતા। આ ઉપરાંત આ કોલેજની ટીમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં યોજાયેલી વોલીબોલ અને ફૂટબોલની રમતમાં ચેમ્પિયન બની હતી। જો આ રીતે રાજ્યના તેમજ દેશના દરેક યુવાનો રમતગમતમાં રસ લેતા થશે તો ચોક્કસ સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ ભારતનું નામ સૌથી પહેલું બની જશે। દૂરદર્શન સમાચાર માટે સુરેન્દ્રનગરથી બકુલ ત્રિવેદીનો અહેવાલ। અડગમનના માનવીને હિમાલય પણ નડતો નથી એ ઉક્તિને ખરા અર્થમાં સાર્થક કરી પોતાની અંધત્વની ખામીને ખૂબીમાં પરિવર્તિત કરી સ્વમાનભેર આજીવિકા રળનારા મહીસાગર જિલ્લાના રેવાભાઈએ અન્યોને પણ પ્રેરિત કરી મૂક્યા છે। મધવાસ ગામના રહેવાસી રેવાભાઈએ ધોરણ 9માં જ અભ્યાસ દરમિયાન અંધત્વ પામવા છતાં હિંમત હાર્યા વગર વસ્ત્રાપુર અંધ શાળામાં અભ્યાસ કરી ધોરણ 10 અને 12ની સાથે બુક બાઇન્ડિંગનો અભ્યાસ કર્યો હતો। તેમણે બીએની પદવી મેળવીને જીવન નિર્વાહ માટે માત્ર 10 રૂપિયાથી શરૂઆત કરી દુકાન આજે 40 વર્ષે પણ નિર્વિઘ્ને ચાલી રહી છે।
પોતાની આગવી સૂઝ દ્વારા સ્પર્શથી દરેક ચીજ વસ્તુ સાથે ચલણી નોટો પણ ઓળખી કાઢતા રેવાભાઈ 1990માં ગ્રામ પંચાયતના સભ્ય અને 1997થી 2000 દરમિયાન ડેરીના કારોબારી સભ્ય પણ રહી ચૂક્યા છે. આ સાથે સંચારપત્રોની એજન્સી પણ ધરાવે છે. કોઈના પણ સહારા વગર ખુમારીથી ઘર અને દુકાન સંભાળતા રેવાભાઈ સમાજ માટે ઉત્તમ ઉદાહરણ હોવાનું તેમના કુટુંબીજનો પણ માની રહ્યા છે. પરાવલંબી ના રહેવું જોઈએ એટલે મેં નાનું એક ઘરમાં બિઝનેસ શરૂ કર્યો. એમાંથી પછી મેં એક નાની દુકાન શરૂ કરી. ત્યાર એ પોતાની મોબિલિટીથી પોતાની રીતે જવું આવવું, લુણાવાડાથી માલ મંગાવીને ધંધો કરવાનો. નોટોનો સ્પર્શ તો આપણે આ નોટો જે જોઈએ એમાં લંબાઈ ચોડાઈ પરથી આપણો કાગળની એના ઉપરથી ખબર પડી જાય, 5-10 કે 20 કે શું. અને આ નવી નોટોમાં થોડી તકલીફ પડે પણ એક બે વખત આવી જાય તો પછી ખબર પડી જાય. છેલ્લા 40 વર્ષથી ધંધો કરે છે અને બહુ સારી રીતે વેપાર કરે છે અને એમને કોઈ સહાયકની જરૂર પડતી નથી અને એ એમની રીતે જાય છે અને આવે છે. કોઈ સહાય નહીં, કંઈ જ નહીં. આજથી 6 મહિના પહેલાં બી કોઈ માણસ આવી ગયો હોય તો બી એ કહી શકે કે ભાઈ તમે રેવાભાઈ છો કે મંગળભાઈ છો, એ એમના વોઇસથી જ એટલું કહી શકે છે. નહીં નહીં સહકાર નહીં વિના અને એમની આંખો ગઈ તારા અમે એમ જાણતા હતા કે કદાચ આ માણસ શું કરશે, પણ એ માણસે અત્યારે એટલું ડેવલપમેન્ટ કર્યું છે કે અમને અનુમાન નથી થતું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકા ખાતે અતિ કિંમતી અને પ્રતિબંધિત એવા ખેરના લાકડા ચોરતી ગેંગને પોલીસે 1.5 લાખના ખેરના લાકડાના જથ્થા સાથે રંગે હાથે ઝડપી હતી. પાન ગુટખાની બનાવટમાં વપરાતો કાથો બનાવવા માટે ઉપયોગમાં લેવાતા ખેરના લાકડાઓનો મોટો જથ્થો પોલીસે બાતમીના આધારે બાળાબેનના ખેતરમાં ઘાસની આડશમાંથી ઝડપી પાડ્યો હતો. આ અંગે પોલીસે બાળાબેનનું ખેતર ભાડે રાખનાર રંજીભાઈ ગામિત સહિત લાકડા મંગાવનારા 3 ઈસમોની અટકાયત કરી છે, તેમજ ગેંગના ફરાર સાગરિત વિરુદ્ધ વોરંટ પણ જાહેર કર્યું છે. આ અંગે તાપી જિલ્લાના DYSP ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યની બોર્ડર પર આવેલા તાપી અને ડાંગ જિલ્લામાં સરળતાથી મળી રહેતા ખેરના લાકડાની તસ્કરીના મૂળ દિલ્હીના ખેરના લાકડાની તસ્કરી સાથે જોડાયેલા છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પ્રભાસ તીર્થમાં આવેલા ઐતિહાસિક ગૌલોક ધામ મંદિર ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ચૈત્ર સુદ એકમ એટલે કે વર્ષ પ્રતિપદાના પાવન દિવસે વિશેષ ઉજવણી કરાઈ હતી. ત્રિવેણી સંગમ નજીક ભગવાન શ્રીકૃષ્ણે દેહ ત્યાગ કરી વૈકુંઠ ગમન કરતા પરંપરા પ્રમાણે શ્રીકૃષ્ણની ચરણ પાદુકાઓની વિવિધ તીર્થ સ્થાનોના જળોના અભિષેક દ્વારા વિશેષ પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટના ઇન્ચાર્જ મેનેજર વિજયસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ગૌલોક ધામ મંદિર ખાતે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ખાસ ષોડેશોપચાર વિગ્રહ પૂજન તથા ધ્વજારોહણ કરીને વિષ્ણુયાગ મહાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો, તેમજ સાથોસાથ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્વાનો દ્વારા વિશેષ ગીતા પાઠ પણ યોજાયો હતો. તેમજ બપોરે 2:27:30 જ્યારે ભગવાને ગૌલોક ધામ ગમન કર્યું એ સમયે શંખનાદ, બાંસુરી વાદન તેમજ વિવિધ પૂજા અને અભિષેકથી આ કાર્યક્રમમાં લોકો જોડાયા હતા. સ્થાનિક યજમાન શ્રી વેજાણંદભાઈ સોલંકી પરિવાર દ્વારા આ સમગ્ર કાર્યક્રમમાં સહયોગ કરી વિષ્ણુયાગ પૂજન તેમજ બ્રાહ્મણ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું. હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ સોશિયલ કનેક્ટ. શાઓમીના સ્થાપક સીઓ લી ઝુને મંગળવારે નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત લીધી હતી. સાથે શાઓમી ઇન્ડિયાના મેનેજિંગ ડાયરેક્ટર મનુકુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુલાકાતની આ તસવીર ટ્વીટ કરી શેર કરી છે, જેને લી ઝુને રીટ્વીટ કરી પ્રધાનમંત્રીનો આભાર માન્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી ઇન્ફોગ્રાફિક્સ શેર કર્યા છે, જેમાં ખેડૂતો માટેની કલ્યાણલક્ષી યોજનાઓની માહિતી આપવામાં આવી છે. ઉપરાંત પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદી મોબાઈલ એપ ડાઉનલોડ કરવાનો અનુરોધ કરતા લખ્યું છે કે નરેન્દ્ર મોદી મોબાઈલ એપનો ઇન્ફોગ્રાફિક સેક્શન ખૂબ જ આકર્ષક અને માહિતીપ્રદ છે, તેમજ વિદ્યાર્થીઓ, સંશોધકો અને મીડિયાના મિત્રો માટે અત્યંત ઉપયોગી છે.
પ્રધાનમંત્રીએ શેર કરેલા આ માહિતીપ્રદ ઇન્ફોગ્રાફિક્સને લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે, જેને સંખ્યાબંધ લોકોએ રીટ્વીટ કર્યા તો ટ્વિટર પર હેશટેગ ઇન્ફોગ્રાફિક્સ ટ્રેન્ડ થયું હતું. અર્જુન કપૂર અને શ્રદ્ધા કપૂર અભિનીત ફિલ્મ હાફ ગર્લફ્રેન્ડનું ફર્સ્ટ લુક પોસ્ટર પ્રસિદ્ધ થયું છે. ફિલ્મમાં રિયા સોમાનીનું પાત્ર નિભાવી રહેલી શ્રદ્ધા કપૂરે ટ્વિટર પર પોતાનું ડિસ્પ્લે નેમ રિયા સોમાની કર્યું છે, તો અર્જુન કપૂરે પણ પોતાનું ડિસ્પ્લે નેમ માધવ ઝા કર્યું છે. ઉલ્લેખનીય છે કે ફિલ્મ હાફ ગર્લફ્રેન્ડ સુપ્રસિદ્ધ અંગ્રેજી નવલકથાકાર ચેતન ભગતની આ જ નામની બેસ્ટ સેલર નોવેલ પરથી બની છે, તો ચેતન ભગતે પણ ટ્વીટ કરી ખુશી વ્યક્ત કરી હતી. ગઈકાલથી જ આ મુદ્દો ટ્વિટર પર ખૂબ ચર્ચાયો તો હેશટેગ હાફ ગર્લફ્રેન્ડ ટ્રેન્ડ થયું હતું. મોહિત સુરી દ્વારા નિર્દેશિત આ ફિલ્મ 19 મે એ રિલીઝ થશે. અભિનેતા અક્ષય કુમારે ફેસબુક પર એક વિડીયો પોસ્ટ કર્યો છે જેમાં એક છોકરી તેને ઉપાડીને ફેંકે છે. હકીકતે અક્ષય અને તાપસી પન્નુ પોતાની આગામી ફિલ્મ નામ શબાનાના પ્રમોશન માટે દિલ્હી વિશ્વવિદ્યાલયની એક કોલેજમાં હતા, જ્યાં તેમણે છોકરીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપી હતી. દૂરદર્શન સમાચાર માટે સોશિયલ મીડિયા ડેસ્કથી ઋષિકુમાર પંડ્યાનો રિપોર્ટ. આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.